તો ચેટીચંદ એ સિંધી સમાજ દ્વારા ઉજવાતો લોકપ્રિય ઉત્સવ છે। તેઓના ઈષ્ટ દેવતા ભગવાન ઝૂલેલાલના જન્મનો ઉત્સવ ઉજવવામાં આવે છે। ત્યારે ભગવાન ઝૂલેલાલને જળ અને જ્યોતિના અવતારના રૂપે માનવામાં આવે છે। તો ભગવાન ઝૂલેલાલે સદભાવના, ભાઈચારો અને ધર્મની રક્ષા માટે જન્મ લીધો હતો। ત્યારે ચેટીચંદના દિવસે ભક્તો લાકડાનું મંદિર બનાવી તેમાં એક જળપાત્ર સ્થાપિત કરી જ્યોતિ પ્રગટાવી આ મંદિરને મસ્તક પર ધારણ કરે છે, જેને બહિરાણા સાહેબ પણ કહેવામાં આવે છે। ત્યારે ચૈત્ર સુદ એકમ ચેટીચંદના પવિત્ર દિવસ નિમિત્તે ઝાલોદ સિંધી સમાજના ઝૂલેલાલ મંદિરને ખૂબ જ સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું। ત્યારે સિંધી સમાજ દ્વારા આ પવિત્ર દિવસે વિવિધ ધાર્મિક તેમજ મનોરંજન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું। ત્યારે 29 માર્ચના દિવસે બાળકો માટેની ઇવેન્ટ તેમજ ભજન અને સત્સંગ રાખવામાં આવ્યા હતા। ત્યારબાદ રવિવારના રોજ સવારના પૂજા અર્ચના, મહાઆરતી, ધૂન, ભજન, સત્સંગ રાખવામાં આવ્યા હતા। ત્યારબાદ સવારે 11 વાગે ઝૂલેલાલ મંદિરે ધ્વજાની પૂજા અર્ચના કરી ધ્વજા આરોહણ કરવામાં આવ્યું હતું। તો સમાજના વિવિધ મનોરંજન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા હતા। ત્યારે સાંજના સમયે ઝૂલેલાલ ભગવાનની શોભાયાત્રા નગરના માર્ગો પર વાજતે ગાજતે કાઢવામાં આવી હતી। છેલ્લે સમાજના સૌ લોકોએ મંદિરે મહાઆરતી કરીને મહાપ્રસાદનો લાવો લીધો હતો। તો સિંધી સમાજના નવા પ્રમુખ પ્રેમ મેરવાનીએ આ ઉત્સવને સફળ બનાવવા માટે સમાજના સૌ લોકોનો આભાર પણ માન્યો હતો। આજરોજ ચૈત્ર માસના ચેટીચંડ એટલે કે બીજના દિવસે સમગ્ર સિંધી સમાજ ધામધૂમથી અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલ સાહેબનો પર્વ ઉત્સવ અમલથી ઉજવ્યો। આ ઉત્સવ અમે 2 દિવસનો આ વખતે ઉજવવામાં આવ્યો। ગઈકાલે અમે ગરબા અને બાળકોનો વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો હતો અને આજે સવારે અમે અખંડ જ્યોત અમે ઈષ્ટદેવ અમારા જે છે એને અમે જ્યોતિર્વાળા સાહેબ કહીને એમને બોલાવતો હોય છે, એટલે એમની જ્યોતિ પ્રગટ કરી અને અખંડ ધૂન કરીને પછી ધ્વજારોહણનો પણ અમે કાર્યક્રમ કર્યો અને સમગ્ર સિંધી સમાજના મહિલાઓ, બાળકો અને વડીલો દ્વારા સમગ્ર સમાજ ભેગો થઈને આજરોજ ઉત્સવ ઉજવ્યો। બહુ ધામધૂમથી ઉજવ્યો અમે અને નગરજનોનો પણ અમને સારો સાથ સહકાર મળ્યો અને સૌનો અમે આ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ। ઝાલોદ સિંધી સમાજ આજે 1075મો મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે ઝૂલેલાલનો, અને ઝાલોદના અંદર શોભાયાત્રા કાઢી અને ધામધૂમથી ઉત્સવ ઉજવ્યો અને નગરજનોએ બી સારો સાથ સહકાર આપ્યો, એના માટે ધન્યવાદ।